હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખવાતી સાબુદાણાની ખીચડી। સાબુદાણાની ખીચડી એકદમ સરળ રીતે બની જતી વાનગી છે, પરંતુ તે બનાવવા માટે તમારે અમુક ટિપ્સનું ખાસ ધ્યાન રાખવું પડશે, જે હું આ વિડીયોમાં તમને બતાવીશ। ઘણા લોકોથી સાબુદાણાની ખીચડી દાણેદાર નથી બનતી, તેમજ કાચી પણ રહી જતી હોય છે। જો તમે મેં અહીંયા બતાવેલી રેસીપીને ફોલો કરશો તો તમે પણ મેં અહીંયા બનાવી છે તેવી એકદમ છૂટી છૂટી અને દાણેદાર સાબુદાણાની ખીચડી બનાવી શકશો। તો ચલો શરૂ કરીએ। એના પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ દયા સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી, વ્રત કે ઉપવાસમાં ખવાતી એવી સાબુદાણાની ખીચડી। સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા 2.5 કપ જેટલા મીડિયમ સાઇઝવાળા સાબુદાણા લીધા છે। સૌપ્રથમ આપણે આ સાબુદાણાને 4 થી 5 વાર પાણીથી ધોઈ લઈશું, જેથી કરીને એના પરનું સ્ટાર્ચ દૂર થઈ જાય। ચાર થી 5 વાર ધોયા પછી આપણે સાબુદાણા સોક કરવા માટે સાબુદાણા ડૂબે તેટલું પાણી ઉમેરી લઈશું। અહીંયા વધારે પડતું પણ પાણી ઉમેરવાનું નથી। મેં અહીંયા બતાવ્યા પ્રમાણે ખાલી 1 ઇંચ જેટલું પાણી સાબુદાણાની ઉપર રહે તેટલું જ પાણી ઉમેર્યું છે। પાણી ઉમેર્યા પછી આપણે સાબુદાણાને 5 થી 6 કલાક માટે ઢાંકણ બંધ કરીને પલાળવા મૂકી દઈશું। 5 થી 6 કલાક સોક કર્યા પછી તમે જોઈ શકો છો તેમ એકદમ છૂટા છૂટા મોતી જેવા સાબુદાણા ફૂલાઈ ગયા છે, તેમજ સાબુદાણાએ બધું જ પાણી સોક કરી લીધું છે। સાબુદાણા પ્રોપરલી સોક થયા છે કે નહીં તે ચેક કરવા માટે તમે સાબુદાણાને આંગળીથી ક્રશ કરી જુઓ। જો તે ઇઝીલી ક્રશ થઈ જાય તો સમજવું કે સાબુદાણા પરફેક્ટલી સોક થઈ ગયા છે। હવે આપણે આ સોક કરેલા સાબુદાણામાં સિંગદાણાનો અધકચરો ભૂકો 1 વાટકી જેટલો એડ કરીને સાબુદાણા સાથે મિક્સ કરી લઈશું। સિંગદાણાનો ભૂકો એક્સ્ટ્રા મોઇસ્ચર એબ્સોર્બ કરી લેશે, જેથી કરીને ખીચડી એકદમ છૂટી છૂટી બનશે અને ચોટશે પણ નહીં। સિંગદાણાનો ભૂકો પ્રોપરલી મિક્સ થઈ જાય એટલે આપણે તેને થોડીક વાર સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા બતાવ્યા પ્રમાણે 1 બટેકાની સ્લાઇસ કાપીને રેડી રાખી છે। તે ઉપરાંત મેં અહીંયા દાડમના દાણા અને 1 નાની વાટકી કાચા સિંગદાણા લીધા છે। ત્યારબાદ મેં અહીંયા ઝીણા સમારેલા ધાણા, 1 ટેબલસ્પૂન છીણેલું આદું, 3 થી 4 લીલી મરચી અને થોડાક કડી પત્તા રેડી રાખ્યા છે। હવે મેં અહીંયા ખીચડી બનાવવા માટે એક કઢાઈમાં 4 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલ લઈને તેને ગરમ કરી લીધું છે। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું। ત્યારબાદ 1 નાની વાટકી કાચા સિંગદાણા ઉમેરીને મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેમાં છીણેલું આદું અને લીલી મરચી નાખીને સાતળી લઈશું। ત્યારબાદ તેમાં કડી પત્તા અને 1 ટીસ્પૂન હિંગ પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું। હવે તેમાં પોટેટો સ્લાઇસ ઉમેરી દઈશું। ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરીશું। મેં અહીંયા 2 ટીસ્પૂન સોલ્ટ ઉમેર્યું છે। તમે સોલ્ટને બદલે સિંધવ મીઠું પણ ઉમેરી શકો છો। હવે બધા ઇન્ગ્રીડિયન્ટને પ્રોપરલી મિક્સ કરીને કઢાઈને ઢાંકીને 5 થી 10 મિનિટ સુધી ચડવા દઈશું। વચ્ચે વચ્ચે તમે ઢાંકણ ખોલીને મિક્સ કરતા રહેજો, જેથી ઇન્ગ્રીડિયન્ટ કઢાઈમાં ચોંટી ના જાય। આ પ્રોસેસ આપણે 2 થી 3 વાર કરવી પડશે। જ્યારે તમે ઢાંકણ ખોલો ત્યારે બટાકાને ક્રશ કરી જુઓ। જો તે ઇઝીલી તૂટી જાય તો સમજવું કે બટેકા કૂક થઈ ગયા છે।
અહીંયા 10 મિનિટ પછી તમે જોઈ શકો છો તેમ પોટેટો સ્લાઇસ ઇઝીલી તૂટી જાય છે, મતલબ કે બટેકા પ્રોપરલી કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં સાબુદાણા અને સિંગદાણાનું મિશ્રણ એડ કરીને પ્રોપરલી મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે કઢાઈને ફરીથી 5 થી 7 મિનિટ માટે ઢાંકીને સાબુદાણાને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ઢાંકણ ખોલીને ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરતા રહીશું. અહીંયા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે કૂક થવા દેવાના છે. હવે તેમાં મેં અહીંયા 1 લીંબુનો રસ ઉમેરીને ફરીથી મિક્સ કરીને ઢાંકીને કૂક થવા દીધું છે. તમે જોઈ શકો છો તેમ સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, તેમજ સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બની છે. હવે સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે, તેથી આપણે તેમાં થોડાક સમારેલા લીલા ધાણા ઉમેરીને ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો તેમ એકદમ સરસ મજાની છૂટી છૂટી ખીચડી બની છે. તો તેને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. હવે તેને આપણે કઢી પત્તા અને દાડમના દાણાથી ગાર્નિશ કરી લઈશું. તો હવે આપણી સાબુદાણાની ખીચડી સર્વ કરવા માટે રેડી છે. તમે પણ મારી રેસીપી ફોલો કરીને સાબુદાણાની ખીચડી બનાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારાથી સાબુદાણાની ખીચડી કેવી બની હતી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે મારી યુટ્યુબ ચેનલ દયા સિક્રેટ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.